साद्वैतं सावधूतं परिजनसहितं श्री कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान् वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णववृंद की जय, शिला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सद्गुरु देव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनीति नामिने। नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धामदाय नगर ग्राम तारिणे। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन इति नामिने। नमस्ते सारस्वते दिव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे। वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय। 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 जन्माद्यस्य यतोऽन्वयादितरतश्चार्थेषु अभिज्ञः स्वराट्। जन्माद्यस्य यतोऽन्वयादितरतश्चार्थेषु अभिज्ञः स्वराट्। तेने ब्रह्महृदाय आदिकवये मुह्यन्ति यत्सूरयः। तेने ब्रह्महृदाय आदिकवये मुह्यन्ति यत्सूरयः। तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा। तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा। धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि। स्वाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि। धर्मः प्रोजितकैतवोऽत्र परमो निर्मत्सराणां सताम्। धर्मा प्रोजितकैतवोऽत्र परमो निर्मत्सराणां सताम्। वेद्यं वास्तवमत्र वस्तु शिवतम् तापत्रयोन्मूलनम्। वेदमवास्तवमत्र वस्तु शिवदम्
तापत्रयोन्मूलनम् श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः श्रीमद्भागवते महामुनिकृते वा परेरीश्वरः तद्योरुद्यवरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात् सद्योरुद्यवरुध्यते प्रकृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात् निगमकल्पतरोर्गलितं फलम् शुकमुखातमृतद्रवसंयुतम् निगमकल्पतरो गलितफलम् चकुमुखादमृतद्रवसंयुतम् पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिकः भुवि भावुकः पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिका भुवि भावुकाः नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृत्यं नरं चैव देवीं नरोत्तमम् सरस्वतीं व्यासं ततो जयमुदीरये देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः शृण्वतां स्वकथाः कृष्ण पुण्याश्रवणकीर्तनः विधीयन्तस्तो ह्यभद्राणि विधुनोति सुरीत्सताम् भद्राणि विदुनोति सुरेक्षताम् नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया नष्टप्रायेषु अभद्रेषु भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी भगवते श्लोके भक्ति नैष्ठिकी શ્લોક પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિભરી પ્રેમમય સેવાની પ્રાપ્તિ એ જ મારા તમારા આપણા સૌના જીવનનું પરમ લક્ષ્ય છે. અને માયાનો એવો પ્રભાવ છે કે આપણે એ લક્ષ્યને ભૂલી જઈએ છીએ. આપણે બીજી બધી વાતમાં અર્જન્સી ઇમરજન્સી ફીલ થાય છે, પણ આ વાતમાં આપણને કોઈ અર્જન્સી ઇમરજન્સી ફીલ થતી નથી. થાય છે ને, જપ થાય છે, કરીએ છીએ. થાય છે ને, ભગવદ્ ગીતા ભાગવતનું અધ્યયન જેટલું થાય એટલું કરીએ છીએ. નહીં થાય તો પણ ચાલશે. રાઈટ, વી ડોન્ટ ફીલ ધેટ અર્જન્સી, વી ડોન્ટ ફીલ ધેટ ઇમરજન્સી. ઇટ્સ અ વેરી ઓકવર્ડ સિચ્યુએશન. માયાના પ્રભાવમાં હોવાના કારણે આપણને સારું જ લાગે છે. ઘણી વાર એવું હોય કે કોઈ દારૂડી હોય, દારૂના પ્રભાવમાં હોય અને ગમે તેવા કીચડમાં પડ્યો રહ્યો હોય તો એને એમ લાગે કે હા બધું બરાબર છે, એવરીથિંગ ઇઝ ઓલ રાઈટ. પેલી ઘટના આવે છે ને, ઇન્દ્ર મહારાજને જયારે શ્રાપ મળે છે ને, એ સુવર બની જાય છે, ડુક્કર બની જાય છે. અને બ્રહ્માજી એને બોલાવવા આવે છે
તો એ તો વાત બી નથી કરતા. પછી બ્રહ્માજી એને વાચા આપે છે પાણી નાખીને અને કહે છે કે ભાઈ આખું ઇન્દ્રાસન ખાલી પડ્યું છે, દેવોનું સામ્રાજ્ય ખાલી પડ્યું છે, કેટલું અદ્ભુત સ્થાન છે અને કેટલું અદ્ભુત જગ્યા છે, ચાલ તું પાછો. નહીં નહીં નહીં, મને અહીંયા મજા છે, કાદવમાં મને મજા છે અહીંયા, લાઈક ધેટ. આપણને પણ એમ લાગે છે કે હા બહુ જ ઓલ રાઈટ છે ને બધું, એવરીથિંગ ઇઝ ઓલ રાઈટ. સ્વાસ્થ્ય કંટ્રોલમાં છે, જોઈએ એટલું ખાવા પીવા કે ધન મળે છે, કુટુંબ કબીલો છે હૂંફ આપવા માટે, એવરીથિંગ ઇઝ ઓલ રાઈટ. બટ વી ડોન્ટ અન્ડરસ્ટેન્ડ કે એની મોમેન્ટ કોઈ પણ સમયે આપણને અહીંયાથી ઉઠાવી લેવામાં આવે અને જે કંઈ પણ અહીંયા આગળનો સંસાર છે કેવો સ્વપ્નવત થઈ જાય છે, સ્વપ્નવત. જન્મ્યા, મોટા થયા, મે બી મેરેજ કર્યા, પુત્ર પુત્રાદીનો સંસાર કર્યો, આપણને એમ લાગે કે થિંગ્સ આર ઓલ સેટ, બટ ઇટ ઇઝ ઓલ લાઈક અ ડ્રીમ. ઊંઘમાં માણસ, પ્રભુપાદ લખે છે ભાગવતમમાં કે ઊંઘમાં માણસ રથ ઉપર હોય કે વિમાનમાં હોય, શું ફેરતો? ઇટ ડઝન્ટ મેક એની ડિફરન્સ, ઇટ ઇઝ વન એન્ડ સેમ. ઊંઘમાં ગમે તે હોય, શું ફેર પડે? એવી રીતે આપણે સ્વપ્નમાં હોઈએ, કેવી પણ રીતે રહેતા હોઈએ, હાઉ ડઝ ઇટ ઇફેક્ટ? આપણે બધા એવી રીતે છીએ. ઓનલી મેટર્સ ઇઝ અવર ચેન્ટિંગ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. બાકી કશું જ મેટર નથી કરતું, નથિંગ એલ્સ મેટર્સ. અને એટલા માટે આપણે નિત્યમ ભાગવત સેવયા, સતત રોજ હંમેશા શ્રીમદ ભાગવતમનું સેવન કરવાનું, શરણાગતિપૂર્વક એકાગ્રતાથી શ્રવણમ કરવાનો, બોલવાનો પ્રયત્ન કરીશું તો એ ભાગવતમની સેવા થશે. અને શ્રીમદ ભાગવતમ અને ભક્ત ભાગવતમની સેવા થકી આપણને આ જીવનનું પરમ લક્ષ્ય પ્રાપ્ત થશે. બધું જ અભદ્ર, અજ્ઞાન, અશુભ અને જેને કહેવાય કે જીવનમાં રહેલો અંધકાર નાશ પામે છે. સો લેટ અસ ઓલ ડુ ધીસ સર્વિસ વિથ ફર્વર ઓફ અવર હાર્ટ. આપણા હૃદયની જેને કહેવાય ઉર્મિઓ સાથે આપણે આ સેવા કરીએ. યસ સમરીશ પ્રભુ, આજના જપા વોરિયર્સના નામ લેશો. હરે કૃષ્ણ પ્રભુજી. આજે જપા સેશનમાં નિર્મલા બારોટ માતાજી, હીર પટેલ માતાજી, પૂનમ મંડલ માતાજી, કીર્તિકુમાર બારિયા પ્રભુજી, પુષ્પા વૈષ્ણવ માતાજી, કલ્યાણી પાત્રા માતાજી, વિક્રમ પ્રજાપતિ પ્રભુજી, ડોક્ટર પ્રકાશ પારેખ પ્રભુજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, ચંદુભાઈ પટેલ પ્રભુજી, લક્ષ્મીબેન પટેલ માતાજી, નૈના માતાજી, ડોક્ટર હેતલ મિસ્ત્રી માતાજી, હિરલ પાઠક માતાજી, દર્શના ભટ્ટ માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, ભૂપત મરોડિયા પ્રભુજી, વિનીતા પટેલ માતાજી, ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુજી, ડોક્ટર વંદિતા સલાટ માતાજી, સ્વભક્તિ શ્રીયા દેવીદાસી માતાજી, સુરેશભાઈ પ્રભુજી, જિગ્નેશ દરબાર પ્રભુજી, સ્વાતિ માતાજી, અમરીશ પટેલ પ્રભુજી, નેહલ પંચાલ માતાજી, ચિરાગ પાઠક પ્રભુજી, કોમલ નિમાવત માતાજી, કુમુદ સપ્તરસિંહ માતાજી, ગુરુનાથ ફડકે પ્રભુજી, શરદ વ્યાસ પ્રભુજી, જય કિશોરી દેવીદાસી માતાજી, નિકિતા મોદી માતાજી, ગીતા સથવારા માતાજી, સોલંકી અર્પિતા માતાજી, જયશ્રી પટેલ માતાજી, બિન્ની પાસવાલા માતાજી, દર્શના રાજગોર માતાજી, અનિતાબેન ગોહિલ માતાજી, કલ્પના પટેલ માતાજી, અલ્પા વિક્રમ ગોર માતાજી, જયેશ ડોડિયા પ્રભુજી, કિંજલ કોહલી માતાજી, દીપ્તિ પંડ્યા માતાજી, જયેશ ઉપાધ્યાય પ્રભુજી, અસિતા શાહ માતાજી ને આરતી નેગાંધી માતાજી. ટોટલ 47 હતા પ્રભુજી. આ બધાના વિડીયો એક એક અડધી માળા જેટલા ઓન હતા, પછી ઓફ થઈ ગયા. ધન્યવાદ પ્રભુજી, અને બધા જપા વોરિયર્સનો ખૂબ ખૂબ અભિવાદન છે. સવારનો સમય અત્યંત મહત્વનો સમય, અને તે સમયને હરિનામ પ્રભુની સેવા કરવા માટે ઉપયોગ કરવો તે માત્ર જીવનનું પરમ લક્ષ્ય છે. હરે કૃષ્ણ પ્રભુજી. આજે નામાનિષ્ઠા દાસ પ્રભુજીએ ગ્રુપમાં મેસેજ મૂક્યો હતો ચેટની અંદર કે હુ વિલ કમ્પ્લીટ 16 રાઉન્ડ વિથ મી, હેન્ડ રેઝ કરો. અને આજે મારા ફર્સ્ટ ટાઈમ 16 રાઉન્ડ કમ્પ્લીટ થયા, પહેલી વખત. હરિ બોલ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વેરી નાઇસ પ્રભુજી, માતાજી, બહુ સરસ. સો આઈ એમ શ્યોર પ્રભુ રોજ મૂકશે મેસેજ. સો we should see how we can utilize.
રાધા કૃષ્ણ પ્રેમ જીવન જીવન રાધા કૃષ્ણ રામ જીવન રાધા કૃષ્ણ. ભાવાર્થ વાંચવાનો હતો, રાઈટ? શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 15મો અધ્યાય શ્લોક નંબર 11 નો ભાવાર્થ વાંચો સ્વભક્તિ શ્રીયા માતાજી. હરે કૃષ્ણ. 1 2 3 4 5 not there. Okay, ચાલો, let me ask somebody else. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. વાંચો માતાજી. ભાવાર્થ શ્રીલ પ્રભુપાદ દ્વારા શ્રીલ પ્રભુપાદની જય. દુર્વાસા મુનિ મહાન વ્રતો અને આકરા તપ વડે ધર્મનું પાલન કરવાના દ્રઢ નિશ્ચય વાળા તે એક શક્તિશાળી ઋષિ હતા. એમનું નામ અનેક ઐતિહાસિક ઘટનાઓ સાથે સંકળાયેલું છે. એમ લાગે છે કે ભગવાન શિવની માફક આ મહાયોગી પણ સહેજમાં પ્રસન્ન થઈ જતા અને સહેજમાં ગુસ્સે થઈ જતા. તેઓ જ્યારે પ્રસન્ન થતા ત્યારે પોતાના સેવકોનું ભારે મોટું શુભ કરતા, પણ એ જ્યારે કોપે ભરાતા ત્યારે ભારે મોટી આપત્તિ ઉતારતા. કુમારી કુંતી પોતાના પિતાના ઘરે સૌ ઋષિમુનિઓની સર્વ રીતે સેવા કરતા. તેની સેવાથી પ્રસન્ન થયેલા મુનિ દુર્વાસાએ તેને પોતાની ઈચ્છા મુજબ કોઈ પણ દેવને આવાહન કરવાનું વરદાન આપ્યું હતું. એમ મનાય છે કે તેઓ ભગવાન શિવજીના અવતાર હતા અને તેથી તેઓ શીઘ્ર પ્રસન્ન થઈ જતા અને શીઘ્ર કોપાયમાન પણ થઈ જતા. તેઓ ભગવાન શિવના મહાન ભક્ત હતા અને ભગવાન શિવની આજ્ઞાથી જ તેમણે રાજા શ્વેતકેતનું પુરોહિત પદ સ્વીકાર્યું હતું, કારણ કે રાજાએ 100 વર્ષનો યજ્ઞ કર્યો હતો. તેઓ કેટલીક વાર ઇન્દ્ર સભાની પણ મુલાકાત લેતા. તેઓ પોતાના યોગ બળે અવકાશમાં વિહરી શકતા હતા. એમ સમજાય છે કે ભૌતિક આકાશની પેલે પાર આવેલા વૈકુંઠ લોક સુધી પણ તેમણે ભ્રમણ કર્યું હતું. મહાન ભક્ત અને દુનિયાના સમ્રાટ અમરીશ રાજા સાથે તેમને થયેલી તકરાર વખતે આ બધા લાંબા અંતર તેમણે 1 વર્ષમાં કાપ્યા હતા. તેમને 10,000 શિષ્યો હતા અને તેઓ જ્યાં પણ મહાન ક્ષત્રિય રાજાઓના મહેમાન બનતા ત્યારે પોતાના અનેક શિષ્યોને સાથે લઈ જતા. એકવાર તેઓ દુર્યોધનના મહેલે ગયા હતા. દુર્યોધને કુશળતાપૂર્વક બધા પ્રયાસો કરીને ઋષિને પ્રસન્ન કર્યા. ઋષિએ દુર્યોધનને વરદાન માંગવા કહ્યું. દુર્યોધન તેમની યોગ શક્તિને જાણતો હતો અને તે એ પણ જાણતો હતો કે જો આ યોગીરાજ રૂઠે તો સર્વનાશ કરી નાખે. તેથી આ બ્રાહ્મણનો કોપ તેના દુશ્મન પિતરાય પાંડવો ઉપર ઉતરે તેમ કરવાની યોજના તેણે કરી. ઋષિએ જ્યારે દુર્યોધનને વરદાન માંગવા જણાવ્યું ત્યારે દુર્યોધને એવી ઈચ્છા જણાવી કે તેમણે પોતાના સર્વ પિતરાયોમાં વડા એવા મહારાજ યુધિષ્ઠિરના ઘરે મહેમાન થવું. વળી તેણે એવી વિનંતી કરી કે રાણી દ્રૌપદી સાથે મહારાજે પોતાનું ભોજન પતાવી લીધું હોય તે પછી જ તેમણે ત્યાં જવું. દુર્યોધન જાણતો હતો કે દ્રૌપદી જમી રહે તે પછી મહારાજ યુધિષ્ઠિર આટલા બધા બ્રાહ્મણ અતિથિઓનું સ્વાગત કરી શકશે નહીં અને તેથી ઋષિ ગુસ્સે થશે અને પોતાના પિતરાય મહારાજ યુધિષ્ઠિર માટે મુસીબત આવી પડશે. દુર્યોધનની આવી યોજના હતી. દુર્વાસા મુનિએ તેની માંગણી સ્વીકારી અને દુર્યોધનની યોજના પ્રમાણે મહારાજ યુધિષ્ઠિર અને દ્રૌપદી જમી રહ્યા તે પછી તેઓ ત્યાં પહોંચ્યા. મુનિશ્રી મહારાજ યુધિષ્ઠિરના દ્વારે આવી પહોંચતા તેમનું શુભ સ્વાગત કરવામાં આવ્યું અને મહારાજે તેમને ભોજન તૈયાર થાય ત્યાં સુધીમાં નદીમાં સ્નાનાદિથી પરવારવા વિનવ્યા. દુર્વાસા મુનિ પોતાના મોટા શિષ્ય સમુદાય સહિત સ્નાનાદિ માટે નદીએ ગયા અને અહીં મહારાજ યુધિષ્ઠિર અતિથિઓ વિશે ખૂબ ચિંતામાં પડી ગયા. જ્યાં સુધી દ્રૌપદીએ ભોજન કર્યું ન હોય ત્યાં સુધી ગમે તેટલા અતિથિઓને ભોજન પીરસી શકાતું હતું, પણ દુર્યોધનની યોજનાથી દ્રૌપદીએ જમવાનું પૂરું કર્યું તે પછી જ ઋષિ ત્યાં પધાર્યા હતા. ભક્તો જ્યારે મુસીબતમાં મુકાઈ જાય છે ત્યારે તેમને એક ધ્યાનથી ભગવાનનું ધ્યાન ધરવાની તક સાંપડે છે. એટલે ભયંકર સ્થિતિમાં દ્રૌપદી ભગવાનનું
કૃષ્ણનું સ્મરણ કરતી હતી અને સર્વવ્યાપી પરમેશ્વર તરત જ પોતાના ભક્તોની તકલીફ જાણી ગયા હતા. તેથી તેઓ ત્યાં આવી પહોંચ્યા અને જે કંઈ વધ્યું હોય તે જમવાનું આપવા દ્રૌપદીને કહ્યું. ભગવાને આવી વિનંતી કરી એથી દ્રૌપદી નિરાશ થઈ ગઈ, કારણ કે ભગવાને જમવાનું માંગ્યું હતું અને તે સમયે તે કંઈ આપી શકે તેમ ન હતી. તેણે ભગવાનને કહ્યું કે સૂર્યદેવે તેને આપેલું અક્ષય પાત્ર તે ભોજન ન કરે, તે પોતે ભોજન ન કરે ત્યાં સુધી જોઈએ તેટલો ખોરાક આપી શકતો હતો, પણ આજે તો તેણે પોતે જમી લીધું હતું અને તેથી તેમને માથે ભય તોળાતો હતો. ભગવાનની આગળ પોતાની મુશ્કેલી રજૂ કરીને એક સ્ત્રી આવી પરિસ્થિતિમાં જેમ કરે તેમ તે રોદન કરવા લાગી, પણ ભગવાને તેને તેનું અક્ષય પાત્ર તેમાં કંઈ વધેલું છે કે નહીં તે જોવા માટે લાવવા કહ્યું અને દ્રૌપદી તે લાવી. એટલે ભગવાને ત્યાં ચોંટી રહેલા થોડા શાકના કણ જોયા. ભગવાને તરત જ તે લઈને ખાધા. તે પછી તેમણે દુર્વાસા અને તેમના શિષ્ય મંડળને જમવા બોલાવવાનું કહ્યું. ભીમે તેમને બોલાવવા માટે નદીએ ગયો. તેણે કહ્યું, હે ભૂદેવો, આપ કેમ વિલંબ કરી રહ્યા છો? ચાલો જમવા પધારો, રસોઈ તૈયાર થઈ ગઈ છે. પરંતુ ભગવાન કૃષ્ણએ અન્નનો એક કણ ખાધો હતો. તેથી બ્રાહ્મણો તો બધા નદીમાં સ્નાન કરતા હતા ત્યારે જ ખૂબ તૃપ્ત થઈ ગયા હતા. તેમને થયું કે મહારાજ યુધિષ્ઠિરે તેમને માટે અનેક સુંદર વાનગીઓ બનાવી હશે અને પોતે ભૂખ ન હોવાથી ખાઈ શકે તેમ નથી. તેથી રાજાને માઠું લાગશે, એટલે ત્યાં જવું નહીં એ વધારે સારું છે. એટલે તેમણે સૌએ ચાલ્યા જવાનું નક્કી કર્યું. આ ઘટના એમ સિદ્ધ કરે છે કે ભગવાન એ સૌથી મોટા યોગી છે અને તેથી તેઓ યોગેશ્વર કહેવાય છે. બીજો બોધપાઠ એ છે કે દરેક ગૃહસ્થે ભગવાનને અન્ન ધરાવવું જોઈએ અને એને પરિણામે જો ભગવાન તૃપ્ત થયા હશે તો 10 જેટલા અતિથિઓ પણ તૃપ્ત થઈ જશે. આવો છે ભક્તિનો માર્ગ. શ્રીલ પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે જય પતાકા સ્વામિનિતિ નામ્ને. નમો આચાર્ય પાદાય નિતાય કૃપા પ્રદાયને ગૌર કથા ધામદાય નગર ગ્રામ તારિણે. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામ્ને. નમસ્તે સરસ્વતી દેવ્ય ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાપ્ત દેશ તારિણે. શ્રીલા પ્રભુપાદ કી જય. આપણે બધા ઋણી છીએ શ્રીલા પ્રભુપાદ પાસે. અર્જુનજીએ થેન્ક યુ, વધુ એક થેન્ક યુ કીધું અને પ્રભુપાદે એના ડિટેલમાં બધું જ વર્ણન આપી દીધું. રાઈટ. દુર્વાસા મુનિ વિશે કહી દીધું કે બહુ જ હાઈલી ડિટરમાઇન્ડ પર્સન હતા, શક્તિશાળી હતા, જબરજસ્ત તપ કરતા હતા. તપની શક્તિ હોય છે, આપણે આગળ ચર્ચા થઈ ગઈ છે. જે કોઈ વ્યક્તિ જે કોઈ પણ પ્રકારનું તપ લે એને એની શક્તિ મળે છે. રાઈટ. અને અનેક ઐતિહાસિક ઘટનાઓ સાથે તેમનું નામ સંકળાયેલું છે. એકચ્યુઅલી આગળ ભાગવતમમાં આવશે કે he was kind of an incarnation, અને શિવજીના અવતાર સમા કહી શકાય. અને શિવજી તો ભોળા, એવી રીતે દુર્વાસા મુનિ પણ ભોળા. ઘડીકમાં પ્રસન્ન થઈ જાય અને પ્રસન્ન થાય તો જે માગે આપી દે. ઘડીકમાં કોપે પણ ભરાઈ જાય અને કોપે ભરાય તો બહુ જ તકલીફ કરી દે. અને પાવરફુલ વ્યક્તિ હોય એ આપણાથી ખુશ થાય તો આપણને લાભ કરી દે, આપણાથી દુઃખી થઈ જાય તો આપણું નુકસાન પણ કરી શકે. રાઈટ, લાઈક ધેટ. તો કુંતી મહારાણીને જે વરદાન આપ્યું હતું કે કોઈ પણ દેવનું આહ્વાન કરી શકે છે, તે પણ દુર્વાસા મુનિએ જ આપ્યું હતું. રાઈટ. એટલે પ્રભુપાદ આપણને એમની મહત્તા સમજાવે છે. અને એમણે 100 વર્ષનો યજ્ઞ કરાવ્યો હતો. કેટલી મોટી વાત છે. રાજા શ્વેતકેતુનું પુરોહિત પદ સ્વીકારીને 100 years લોંગ, આપણે કલ્પના જ ન કરી શકીએ. એ 100 વર્ષ તો અહીંયા લોકો જીવતા ના હોય. પછી એક ગ્રહથી બીજા ગ્રહ તો લોકો માંડ જાય છે. આજકાલ ચંદ્રયાન 1, 2, 3, મંગલયાન, સૂર્યયાન એ બધું ચાલે છે.
પણ આ તો કેવી વાત છે, આખું બ્રહ્માંડ જેને કહેવાય બ્રહ્માંડમાં એક આખું જેને કહેવાય ગ્રહલોક વટાવીને આપણું ભૂવલોક, તો એની ઉપર જઈ અને સ્વરલોક સુધી પહોંચી જતા હતા. ઇન્દ્ર સભાની મુલાકાત લેવી એટલે સ્વરલોકમાં જવું, અને અવકાશમાં એટલે કે જેને કહેવાય કે સ્પેસમાં પોતાની યોગ બળે, એવું નહીં કે આપણે બધા પેલા સ્યુટ પહેરવો પડ્યો છે અને સટલ બનાવવું પડ્યું છે, નહીં, પોતાના યોગ બળે. અને વૈકુંઠ લોક સુધી એટલે શું કે ભૌતિક જગતની પરે પણ એ પહોંચી શકતા હતા. એવું નહીં કે ખાલી ભૌતિક જગતને, આ બ્રહ્માંડની પરે પણ. અને વૈકુંઠ સુધી 1 વર્ષમાં પહોંચી ગયા હતા. અને અહીંથી બ્રહ્માજી પાસે, ગુરુજી પાસે. સો એટલા પાવરફુલ વ્યક્તિ હતા કે જેને કહેવાય કે વિધાઉટ એપોઇન્ટમેન્ટ ગમે ત્યાં પહોંચી શકે. અને એમનો દુરુપયોગ દુર્યોધને કરવાનો પ્રયત્ન કર્યો, અને એમને પહેલા તો ખુશ કર્યા, અને ખુશ કરીને વચન લઈ લીધું. અને વચન લીધું તો કેવું લીધું કે યુધિષ્ઠિરને તકલીફમાં મૂકો. હા, એમની પાસે જે કેપેસિટી છે, અત્યારે તો વનવાસમાં છે, અને એમની પાસે કેપેસિટી છે ગમે તેટલા માણસને ખવડાવવાની, પણ એ પણ ક્યાં સુધી? દ્રૌપદીજી ખાઈ રહે ત્યાં સુધી. પછી તો અક્ષય પાત્રમાંથી કશું નીકળે નહીં. તો દુર્યોધન કહે છે તમે એ પછી જ જાઓ. અને તમે જુઓ કે આ વસ્તુ જે છે ને એને ભૂલ પણ ન કહેવાય, એને બીજાના ઉપયોગમાં આવી જવું. એટલે દુર્વાસા મુનિ જે છે મહાન ઋષિ છે, પણ ભગવાનની લીલા છે. ભગવાનની લીલા છે કે જેના કારણે એ પણ આ કરવા માટે તૈયાર થઈ જાય છે. અને ભગવાનને પોતાનો આ પાસ્ટ ટાઈમ બનાવવો હશે, લીલા કરવી હશે. એને એટલે એ જે છે એ શક્ય નથી કે કોઈ પણ વ્યક્તિ, આટલી મહાન વ્યક્તિ આવા દુર્યોધનના કહેવામાં આવી જાય, એવું શક્ય નથી. પરંતુ ભગવાનની લીલા છે એટલે એ પણ જાય છે. યુધિષ્ઠિર મહારાજ તકલીફમાં આવી જાય છે. અને યસ્મિન તુષ્ટે જગત તુષ્ટ્યા, પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ વારે વારે કહે છે. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. લોકો એવું કહે છે કે મારી પાસે ધન છે ને, હું ગરીબોમાં દાન કરીશ, હું અનાથાલય ખોલીશ, હું અન્ન ક્ષેત્ર ખોલીશ, હું આમ કરીશ, હું તેમ કરીશ. પરંતુ આ બધું શું છે? એમ કહેવાય કે જેને કહેવાય ને કે ઝાડના મૂળમાં પાણી રેડવાના બદલે આપણે ઝાડના પાંદડામાં, ડાળીઓમાં પાણી રેડીએ તો ઠીક છે, ઝાડ ભીનું થાય, થોડું ઘણું પાણી નીચે પડશે તો પહોંચશે, પણ ડાયરેક્ટ શું છે? માધવ સેવા એ માનવ સેવા ને ઇક્વલ જે ગણતા હોય છે બધા ખોટા છે. યસ્મિન તુષ્ટે જગત તુષ્ટ્યા. શ્રી કૃષ્ણ જો સંતુષ્ટ થશે તો જગતનો પ્રત્યેક જીવ સંતુષ્ટ થશે. રાઈટ? આપણને તો એવું જ લાગે છે કે મને જે દેખાય જ સાચું, પણ અહીંયા આગળ તો અદ્ભુત. ભગવાન શ્રી કૃષ્ણને દ્રૌપદી પ્રાર્થના કરે છે, આવે છે, અન્ન માગે છે, નથી એવું કહે છે તો કે નાના પાત્ર બતાવો. પાત્રમાં શાકનો એક કટકો હોય છે, એ કટકો માત્ર જે છે એ લઈ અને એ મોંમાં મૂકે છે, અને બધા જ 10,000 શિષ્યો સાથે આવેલા દુર્વાસા મુનિ પોતે પણ સંતુષ્ટ થઈ જાય છે. એવું લાગે કે હવે જો ખાવાની વાત કરશો તો પણ જેને કહેવાય કે બધું બહાર આવી જશે, એટલી હદ સુધી. એવી રીતે ઘણી વાર આપણે વાત કરીએ છીએ, પ્રભુપાદ યુઝ ટુ ફીલ ધેટ their disciples till nose, નાક સુધી એટલું બધું ખવડાવે, લાઈક ધેટ. એટલે ભગવાનની કૃપા એવી છે, ભક્તોને બચાવવા માટે થઈને એમને એકચ્યુઅલી સૌથી પહેલી વાત તો અંદર પડી રહેલું ખાધું, પાત્રમાં પડી રહેલું ખાવું. જનરલી ભગવાનને આપણે હંમેશા ફ્રેશ ધરાવતા હોઈએ, રાઈટ? જે પહેલા ભગવાનને ધરાવીએ અને પછી એમનું જે અવશિષ્ટ હોય તે આપણે લઈએ. પણ અહીંયા આગળ કેસ ઉલટો થાય છે. ભગવાન જે છે એ ભક્તોનું પડી રહેલું છે એમાંથી પણ લઈ લે છે. કેમ? તો કે ભક્તોને બચાવવા માટે. કેટલું સરસ એમનું જેને કહેવાય કે ઉદારતા છે, કેટલા દયાળુ છે, કેટલા કૃપાળુ છે, ને કેટલા બધા જેને કહેવાય કે હમ્બલ છે. એને આવી પણ બીજી પણ લીલા થયેલી છે. ક્યારે ભગવાને ભક્તોનું ઉચ્છિષ્ટ ખાધેલું છે? સબરીજીના એઠા બોર ખાધા હતા, રાઈટ? તો ધીસ ઇઝ વોટ ઇટ ઇઝ. કૃષ્ણ ઇઝ ટેકિંગ વોટ વોઝ લેફ્ટ બિહાઇન્ડ બાય ધ પાંડવાસ, અને એના દ્વારા એમને બધાને સંતુષ્ટ કરી દીધા. એટલે
આ નાની મોટી વાત નથી. અને પ્રભુપાદ આપણને બહુ જ મોટી વાત કહે છે અહીંયા આગળ કે જેને કહેવાય યોગેશ્વર, મહાયોગેશ્વરો હરિ આગળ શબ્દ આવ્યો હતો, રાઈટ. સૌથી મોટા યોગી એ ભગવાન છે, એટલે યોગેશ્વર કહેવાય છે. ઘણા બધા લોકો એવું કે તમે ભક્તિ માર્ગમાં છો, તમે તો યોગ નથી કરતા, યોગનું બહુ મહત્વ છે, યોગ કરવો જોઈએ. અને મોટામાં મોટા યોગીના આપણે જેને કહેવાય કે સેવક બનવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, તો ડેફિનેટલી ઇટ્સ અ યોગ માર્ગ. ઇટ ઇઝ અ હાઈએસ્ટ યોગા. ભક્તિ યોગા ઇઝ અ હાઈએસ્ટ યોગા. અને કારણ કે સૌથી મોટા યોગી છે, એની સેવા કરવાનો પ્રયત્ન છે. અને ભગવાન એટલા માટે સૌથી એવી કેટલી બધી ઘટનાઓ છે આપણને ભાગવતમાં મળશે કે ભગવાનની જે આ શક્તિઓ જે છે, ઐશ્વર્ય છે, એનું આપણને જ્ઞાન મળે છે. અને આ જ રીતે તમે બધાએ દરેકના જીવનમાં પણ એ જોયું હશે કે દરેકના જીવનમાં ક્યારેક ને ક્યારેક એવો પ્રસંગ બને કે એમને રિયલાઇઝ થાય કે કૃષ્ણ જે છે એ સામેની વ્યક્તિના હૃદયમાં આવીને હું જે વિચારતો હતો તેવું જ કૃષ્ણએ કીધું, અથવા તો એવું જ એમને કરાવ્યું, રાઈટ. સો ધીસ ઇઝ ડાયરેક્ટ જેને કહેવાય કે પ્રૂફ છે કે દરેકના હૃદયમાં ભગવાન વસેલા છે. અને જ્યારે વ્યક્તિ ભગવાનની સેવા કરવાનો પ્રયત્ન કરે છે ત્યારે એને બીજા બધાના હૃદયમાંથી એવું રેસિપ્રોકેશન મળે છે. રેસિપ્રોકેશન એટલે સિમિલરલી સેવામાં આગળ વધવા માટેની સહાયતા, અથવા તો સપોર્ટ, અથવા તો જેને કહેવાય અનુકૂળતા, કંઈક ને કંઈક જેને કહેવાય કે રોડું જે છે એ નીકળી જાય છે માર્ગનું. સો ધીસ હેપન્સ ઓનલી બીકોઝ ઓફ કૃષ્ણ. દરેક ગૃહસ્થે ભગવાનને અન્ન ધરાવવું જોઈએ. પ્રભુપાદ અહીંયા આગળ જોઈએ કે ને એટલે અંડરલાઈન કરીને બોલ્ડ કરી નાખવાનું, કલરફુલ કરી નાખવાનું. કોઈ દિવસ જીવનનો એવો ના જવો જોઈએ કે જ્યારે આપણે ભગવાનને કંઈ ઓફર ના કર્યું હોય, કંઈ ધરાવ્યું ના હોય એને. વી શુડ નોટ. અને હજી એનાથી એક સ્ટેપ આગળ જઈએ તો જેટલી વાર આપણે જમીએ તેટલી વાર, maybe morning, afternoon and evening, if you take 3 times, then offer Krishna 3 times. ઘરમાં તમે ભગવાનને રેગ્યુલરલી જો સમજો કે સવારના ઉઠાડતા હો, બપોરે પાછા ઊંઘાડતા હો, પાછા સાંજે ઉઠાડતા હો અને પાછા રાત્રે ઊંઘાડતા હો, every time you wake up Krishna, you should offer something. અને જો ભગવાન તૃપ્ત થશે તો બધા જ અતિથિઓ પણ તૃપ્ત થઈ જશે. ભગવાન કહે છે ને કે ભગવદ્ ગીતામાં કહે છે કે જે કંઈ પણ ફળ વ્યક્તિને દાન કરવાથી, યજ્ઞ કરવાથી, તપ કરવાથી પ્રાપ્ત થાય છે, તે બધું જ ફળ મારી સેવા કરવાથી પ્રાપ્ત થાય છે. ભક્તિ માર્ગ, ભગવાનનું નામ લેવાથી, ભગવાનની સેવા કરવાથી તમે કરોડો લોકોને જમાડો અને કૃષ્ણને જમાડો. ઇવન કૃષ્ણને જમાડો એની સાથે તમે કમ્પેર જ ના કરી શકો, રાઈટ. બધા જ દેવી દેવતાઓને જમાડો અને કૃષ્ણને જમાડો, વી કેન નોટ, રાઈટ. એટલે પ્રત્યેક પ્રકારના યજ્ઞ, પ્રત્યેક પ્રકારનું ધ્યાન, પ્રત્યેક પ્રકારનું તપ, અનેક પ્રકારના તપ, એ પણ કૃષ્ણજીની સેવાના સમતોલ નથી. કારણ કે એનું ફળ તો સામાન્ય રીતે વ્યક્તિને મળી જ જાય છે. દાખલા તરીકે સુદામા જ્યારે પેલી પૌવાની પોટલી લઈને આવે છે અને ભગવાન એક મુઠ્ઠો ભરીને ખાય છે અને પેલી બાજુ ઝૂંપડીની જગ્યાએ આખો મહાલય બની જાય છે. એમાં ધન ધાન્યથી, નોકરોથી, નોકર ચાકરથી અને દરેક પ્રકારના સમૃદ્ધિથી છલોછલ થઈ જાય છે. એટલે વી કેન ઇમેજિન કે કૃષ્ણની તૃપ્તિ થવાથી શું થાય છે. એવી તો અનેક ઘટનાઓ આગળ આવશે. અને ચૈતન્ય ચરિતામૃતમાં પણ અનેક જગ્યાએ પાનાઓના પાનાઓ ભરીને પ્રસાદમનું વર્ણન આવે છે. બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. પ્રભુપાદ લખે છે ચૈતન્ય ચરિતામૃતમાં, ભક્તિ રસામૃત સિંધુમાં બહુ જ ક્લિયરલી લખે છે કે જીભનો માત્ર 2 કાર્ય માટે ઉપયોગ કરવાથી વ્યક્તિ જે છે એ જન્મ મૃત્યુના ચક્રમાંથી બચી જાય છે. કયા 2 કાર્યો છે? જીભનો કયા 2 કાર્યમાં ઉપયોગ કરવાનો? હરિનામ, ભગવાનનો પ્રસાદમ, હરિનામ ને પ્રસાદમ. વેરી સિમ્પલ. કેટલું સરળ કરી દીધું છે. ખાવાનું તો બધાને ભાવે, બધાને ગમે અને ખાવું જ પડે, એના વગર તો ચાલે જ નહીં. હવે ખાવાથી કોઈની પ્રગતિ થઈ જાય એવું બને? કેટલું મહત્વની વાત. હરિપ્રસાદનો એટલો બધો મહિમા પ્રભુપાદે લખ્યો છે, એટલો બધો લખ્યો છે કે અકલ્પનીય છે. અકલ્પનીય. કોઈ પણ વ્યક્તિ પ્રસાદ તો ગ્રહણ કરી જ શકે ને.
કોઈ કહે કે મારાથી નામ લેવામાં મને તકલીફ છે અને મને આમ છે તેમ છે, પ્રસાદ ગ્રહણ કરી શકે અને એનાથી જે સુકૃતિ મળે છે, સ્પિરિચ્યુઅલ બેંક બેલેન્સ વધે છે. એ બેંક બેલેન્સ વધતા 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 એક દિવસ એવા સ્તર સુધી પહોંચે કે વ્યક્તિ હરિનામ સ્વાભાવિક રીતે લઈ શકે, વ્યક્તિ ભગવદ્ ગીતા ભાગવતમ સ્વાભાવિક રીતે જમી શકે. રાઈટ. ઘણા બધા લોકો એમ કે ભાઈ દાખલા તરીકે ભગવદ્ ગીતાનો ક્લાસ છે, લોકો શરૂઆતમાં આવે, ઘણા બધા મોટી માત્રામાં આવે, ના આપણને આમાં ટપ્પો નથી પડતો, થોડી વાર ટકશે નહીં. જો ટકી જાય તો એમને આગળ સમજો કે આપણે રોજ વાત થાય છે કે ભાઈ તમે ભગવાનને ભોગ લગાવો અને પ્રસાદ ગ્રહણ કરો, અને એ ચાલુ કરે તો સુકૃતિ વધતી જાય. મેં તમને પેલો પ્રસંગ બી કીધો છે કે પ્રભુપાદનો ઇન્ટરવ્યુ એક અમેરિકન લેડી પત્રકાર જે છે લેતી હતી અને પ્રભુપાદને પૂછે છે, ના તમે પ્રૂવ કરો ભગવાન છે કે નહીં. કેટલી બધી વાત સુધી, કલાક સુધી ચર્ચા ચાલે છે અને પ્રભુપાદ એને બધા જ પ્રકારના જેને કહેવાય કે પોઈન્ટ્સ આપે છે કે જેથી એનું કન્વિન્સ થાય. પણ એ કહે છે કે તમે કીધું એ બધું સાચું લાગે છે, ખરું લાગે છે, પણ ખબર નહીં મને કેમ મારા માઇન્ડમાં, મારા મગજમાં ઘૂસતું નથી. પ્રભુપાદ કહે છે, ડુ યુ ઈટ મીટ? માંસાહાર કરો છો? હા. then it is very difficult, right? એટલે અન્ન જે છે એ આપણે તો આ માંસાહાર તો એક્સ્ટ્રીમની વાત થઈ, પણ એ સિવાય પણ જે અન્ન કૃષ્ણને ધરાવ્યા વગર લેવામાં આવે છે તે પાપ છે. ભગવદ્ ગીતામાં પણ ભગવાને કીધું છે ને. તો ભગવાનને ધરાયા વગરનું આપણે જે કંઈ પણ લઈએ એ પાપ છે. અને એટલા માટે એઝ ફાર એઝ પોસિબલ આપણે રોજ જે ભગવાનને ભોગ લગાવીને લેવું જોઈએ. અને તમારા પોતાના કુટુંબના લોકો, પોતાના જેને કહેવાય કે વહાલા લોકો કે જે કોઈ પણ હોય એની ઉપર તમે મોટામાં મોટો ઉપકાર શું કરી શકો છો? તેમને કૃષ્ણ પ્રસાદ આપીને. એમાં કોઈ ના પાડે તો યુ મસ્ટ ઓફર ટુ કૃષ્ણ, અને પછી જે પ્રસાદ છે એ બધાને ડિસ્ટ્રીબ્યુટ કરવો જોઈએ. એનું ખૂબ મહત્વ છે. અને આપણે પોતે એને ખાતા એક સમય એવો આવે કે આપણી ચેતનાનું સ્તર એટલું ઊંચું જાય કે આપણે ભગવદ્ ગીતા ભાગવતમના જે તથ્યો છે એને આપણે સારી રીતે, સાચી રીતે સમજી શકીએ. દાખલા તરીકે વ્યક્તિ જે છે એ એબીસીડી જ ના જાણતો હોય અને પછી તમે ઇંગ્લિશ પોએટ્રી એને આપી દો તો એને કેમ ખબર પડે? ન ખબર પડે. પહેલા એને તૈયાર થવું પડે ને, એને ઘણા બધા સ્પેલિંગ્સ ખબર પડવા જોઈએ, એને ઘણું બધું ગ્રામર ખબર પડવું જોઈએ, ત્યારે એને પછી પોએટ્રી ખબર પડે. એવી જ રીતે આપણે કૃષ્ણ પ્રસાદ ખાતા આપણી ચેતનાને ઉર્ધ્વગામી જેમ કરતા જઈએ. ઘણી વાર એવું લાગે કે જે વસ્તુ સમજાતી નહોતી એ સમજાઈ ગઈ. જે શ્લોક કે જે શબ્દ યાદ નહોતો રહેતો એ યાદ રહેવા મળ્યો. જે સંસ્કૃત ભાષા જીભ પર ચડતી નહોતી એ એકદમ સરળતાથી ચડવા મળી. હાઉ ડઝ ઇટ હેપન? ઓનલી બીકોઝ અવર સુકૃતિઝ આર ઇન્ક્રીઝડ. સુકૃતિ કેવી રીતે વધે? ભગવાનનો ભોગ લગાવેલો જે પ્રસાદ હોય એને ગ્રહણ કરવાથી. અને બધા અતિથિઓ પણ તૃપ્ત થઈ જાય. પ્રભુપાદ કહે છે ને કે અમારા ટેમ્પલમાં કેટલા બધા આવે, અને પ્રભુપાદ તો કહે છે 5 માઇલ સુધી કોઈ ભૂખ્યું ના રહેવું જોઈએ. અને તમે જુઓ તો કન્ટિન્યુઅસ ડિસ્ટ્રીબ્યુશન બી ચાલુ જ રહે, અને છતાંય બધું જ સમસૂત્રું થઈ જાય. કેવી રીતે બધું પહોંચી વળતા હશે? યસ્મિન તુષ્ટે જગત તુષ્ટ્યા. કૃષ્ણને ધરાવે, કૃષ્ણ તૃપ્ત થાય, બધા જ અતિથિઓ પણ તૃપ્ત થઈ જાય. સો we should keep this in mind. So સૌથી પહેલા સૌથી મોટા મહાયોગેશ્વરો હરિ શ્રી કૃષ્ણ છે, બધું જ એમના માટે શક્ય છે. બીજું ભગવાનને ભોગ લગાવવો જોઈએ. અને ત્રીજું કે ભોગ લગાવેલું આપણે રેગ્યુલર ગ્રહણ કરવું જોઈએ અને બીજાને પણ પહોંચાડવું જોઈએ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. વી શુડ ઓલ એન્શ્યોર ધીસ. સહેલામાં સહેલો રસ્તો છે ભગવત પ્રાપ્તિ કરવાનો. બહુ જ આગળ પણ કીધેલું છે. ચૈતન્ય ચરિતામૃત તો એની વે એનાથી ફૂલ. સો વિલ ટેક નેક્સ્ટ વર્સ. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 15મો અધ્યાય શ્લોક નંબર 12.
यत्तेजसाथ भगवान युधिशूल पाणिर्विस्मापितः शिगरिजोस्त्रमदा निजं मे तेजसात भगवान युधिशूल पाणि विस्मापितः सगिरिजोस्तमदान्निजं मे अन्येऽपि चाहममनुनैव कलेवरेण प्राप्तो महेन्द्र भवने महदासनार्थम् अन्येऽपि चाहममुनैव कलेवरेण प्राप्तो महेन्द्र भवने महदासनार्थम् यत्तेजसाथ भगवान युधिशूल पाणिर्विस्मापितः शिगरिजोस्त्रमदान्निजं मे यत्तेजसात भगवान युधिशूल पाणि विस्मापितः सगिरिजोस्तमदान्निजं मे अन्येऽपि चाहममुनैव कलेवरेण प्राप्तो महेन्द्र भवने महदासनार्थम् अन्येऽपि चाहममुनैव कलेवरेण प्राप्तो महेन्द्र भवने महदासनार्थम् यत्तेजसाथ भगवान युधिशूल पाणिर्विस्मापितः शिगरिजोस्त्रमदान्निजं मे अन्येऽपि चाहममुनैव कलेवरेण प्राप्तो महेन्द्र भवने महदासनार्थम् अन्येऽपि चाहममुनैव कलेवरेण प्राप्तो महेन्द्र भवने महदासनार्थम्। यस प्रभु जी। यत्तेजसाथ भगवान युधिशूल पाणि विस्मापितः सगिरिजोस्त्रमदान्निजं मे यत्तेजसात भगवान युधिशूल पाणि विस्मापितः सगिरिजोस्त्रमदान्निजं मे अन्येऽपि चाहममुनैव कलेवरेण प्राप्तो महेन्द्र भवने महदासनार्थम् अन्येऽपि चाहममुनैव कलेवरेण प्राप्तो महेन्द्र भवने महदासनार्थम्। यत्तेजसाथ भगवान युधिशूल पाणि विस्मापितः सगिरिजोस्तमदान्निजं मे यत्तेजसात भगवान युधिशूल पाणि विस्मापितः सगिरिजोस्तमदान्निजं अन्येऽपि चाहममुनैव कलेवरेण प्राप्तो महेन्द्र भवने महदासनार्थम्। अन्येऽपि प्राप्तो महेन्द्र भवने महदासनार्थम्। यत्तेजसाथ भगवान युधिशूल पाणिर्विस्मापितः सगिरिजोस्त्रमदान्निजं मे यत्तेजसात भगवान युधिशूल पाणि विस्मापितः सगिरिजोस्तमदान्निजं मे
अन्येऽपि चाहं मुनेव कलेवरेण प्राप्तो महेन्द्र भवने महदासनार्थम् अन्येऽपि चामुनैव कलेवरेण प्राप्तो महेन्द्र भवने महदासनार्थम् यत्तेजसात् भगवान् युधिशूलपाणि विस्मापितः गिरिजो तेजसात् भगवान् शूलपाणि निजं मे अन्येऽपि चाहममुनैव कलेवरेण प्राप्तो महेन्द्र भवने महदासनार्थम् अन्येऽपि चामुनैव कलेवरेण प्राप्तो महेन्द्र भवने महदासनार्थम् तेजसात् भगवान् युधिशूलपाणि विस्मापितः स गिरिजोस्त्रमदान्निजं मे तेजसात् भगवान् शूलपाणि विस्मापितः ओजस्त्रमदान्निजं मे अन्येऽपि चाहममुनैव कलेवरेण प्राप्तो महेन्द्र भवने महदासनम् अन्येऽपि चाहममुनैव कलेवरेण प्राप्तो महेन्द्र भवने महदासनार्थम् भगवान् युधिशूलपाणि विस्मापितः स गिरिजोस्त्रमदानिजं मे तेजसात् भगवान् शूलपाणि विस्मापितः स गिरिजोस्त्रमदान्निजं मे अन्येऽपि चाहममुनैव कलेवरेण प्राप्तो महेन्द्र भवने महदासनार्थम् अन्येऽपि चाहममुनैव कलेवरेण प्राप्तो महेन्द्र भवने महदासनार्थम् तेजसात् भगवान् युधिशूलपाणि विस्मापितः स गिरिजोस्त्रमदान्निजं मे तेजसात् भगवान् युधिशूलपाणि विस्मापितः स गिरिजोस्त्रमदान्निजं मे अन्येऽपि चाहममुनैव कलेवरेण प्राप्तो महेन्द्र भवने महदासनार्थम् अन्येऽपि चाहममुनैव कलेवरेण प्राप्तो महेन्द्र भवने महदासनार्थम् तेजसात् भगवान् युधिशूलपाणि विस्मापितः स गिरिजोस्त्रमदानिजं मे अन्येऽपि चाहममुनैव कलेवरेण प्राप्तो महेन्द्र भवने महदासनार्थम्
अन्येऽपि चाहममुनैव कलेवरेण भगवान युधिशूलपाणि विस्मार्पितः दोस्त्रमदान्निजं मे यत्तेजसा भगवान् युधिशूलपाणि विस्मापितः सगिरिजोस्त्रमदानिजं मे अन्येऽहमुनैव कलेवरेण प्राप्तो महेन्द्र भवने महदासनार्दम् अन्येऽपि चाहममुनैव कलेवरेण महेन्द्र भवने महदासनार्दम् यत्तेजसा भगवान् युधिशूलपाणि विस्मापितः सगिरजोस्त्रमदान्निजं मे यत्तेजसा भगवान् युधिशूलपाणि विस्मापितः सगिरजोस्त्रमदान्निजं मे अन्येऽपि चाहममुनैव कलेवरेण प्राप्तो महेन्द्र भवने महदासनार्दम् अन्येऽपि चाहममुनैव कलेवरेण प्राप्तो महेन्द्र भवने महदासनार्दम् यत्तेजसात् भगवान् युधिशूलपाणि विस्मापितः सगिरिजोस्त्रमदान्निजं मे यत्तेजसात् भगवान् युधिशूलपाणि विस्मापितः सगिरिजोस्त्रमदान्निजं मे अन्येऽपि चाहममुनैव कलेवरेण प्राप्तो महेन्द्र भवने महदासनार्दम् अन्येऽपि चाहममुनैव कलेवरेण प्राप्तो महेन्द्र भवने महदासनार्दम् यत्तेजसात् भगवान् युधिशूलपाणि विस्मापितः सगिरोचोस्त्रमदानिजं मे यत्तेजसात् भगवान् युधिशूलपाणि विस्मापितः सगिरिजोस्त्रमदानिजं मे अन्येऽपि चाहममुनैव कलेवरेण प्राप्तो महेन्द्र भवने महदासनार्दम् अन्येऽपि चाहममुनैव कलेवरेण प्राप्तो महेन्द्र भवने महदासनार्दम् यत्तेजसात् भगवान् युधिशूलपाणि विस्मापितः सगिरोजस्त्रमदानिजं मे यत्तेजसात् भगवान् युधिशूलपाणि विस्मापितः सगिरिजोस्त्रमदानिजं मे अन्येऽपि चाहममुनिवे कलेवरेण प्राप्तो महेन्द्र भवने महदासनार्दम् अन्येऽपि चाहममुनैव कलेवरेण प्राप्तो महेन्द्र भवने महदासनार्दम् यत्तेजसात् भगवान् युधिशूलपाणि विस्मापितः सगरितोस्त्रमदान्निजं मे
तेजसात भगवान युधिशूलपाणि विस्मापितः स अन्नेऽपि चाहममुनिर्कलेवरेण प्राप्तो महेन्द्रभवने महदासनादम प्राप्तो महेन्द्रभवने महदासनादम यत्तेजसात् वर्ड माता जी। यत्तेजसात् भगवान् युधिशूलपाणि विस्मापितः स गिरिजोस्त्रमदान्निजं मे अन्येऽपि चाहममुनैव कलेवरेण प्राप्तो महेन्द्रभवने महदासनार्थम् प्राप्तो महेन्द्रभवने साथ में શું આપણે યત જેના તેજસા પ્રભાવ થકી અથ એક વખતે ભગવાન શિવ યુદ્ધમાં શૂલપાણી ત્રિશૂલધારી વિસ્મિત કર્યા હિમાલયની પુત્રી સહિત અસ્ત્ર અદાત આપ્યું નિજમ પોતાનું મને અન્ય અપી બીજા પણ અને અહમ હું અમુના આનાથી નક્કી કલેવરેણ શરીર વડે મેળવ્યું મહેન્દ્ર ભવને ઇન્દ્ર ભવનમાં મહત મહાન આસન અર્ધમ અડધું ઊંચું આસન આપણે અહીંયા સ્ટોપ કરીશું. માત્ર તેમની જ શક્તિથી ભગવાન શિવ અને તેમના પત્ની હિમાલય પુત્રી પાર્વતીને યુદ્ધમાં હું આશ્ચર્ય પમાડી શક્યો હતો. તેથી તેઓ મારા ઉપર પ્રસન્ન થયા અને મને તેમણે પોતાનું અસ્ત્ર આપ્યું હતું. અન્ય દેવોએ પણ મને પોતપોતાના શસ્ત્રો આપ્યા હતા. તે ઉપરાંત આ દેહ જ સ્વર્ગલોકમાં પહોંચી શક્યો હતો અને ત્યાં મને મહાન અર્ધ આસન આપવામાં આવ્યું હતું. વિલ ટેક ભાવાર્થ ટુમોરો. લલિત કુમાર પ્રભુ કાલે વાંચજો તમે. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે હરે. હરે
कृष्ण प्रभु हरे कृष्ण प्रभु हरे कृष्ण दंडवत प्रभु प्रणाम। जी हरे कृष्ण हरे कृष्ण प्रभु जी हरे कृष्ण हरे कृष्ण प्रभु जी प्रणाम दंडवत। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम हरे कृष्ण हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। कृष्ण हरे हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। दंडवत प्रणाम ગઈકાલે સુદામા સેવામાં હર્ષા વૈદ્ય માતાજી, ધ્રુવિસાબેન પટેલ માતાજી, નિકિતા મોદી માતાજી, મધુસૂદન ઠક્કર પ્રભુજી, વેલુભા વાઘેલા પ્રભુજી, લીના માતાજીએ સુદામા સેવા કરેલી છે અને આજે લીના માતાજીના પુત્ર જે છે પ્રણવ એમની બર્થડે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો વિઘ્નેશ દરબાર પ્રભુજીએ સેવા કરેલી છે. ઓકે, બાપુશ્રી અમરસિંહજી એ પણ આપણે ગઈકાલે લીધી હતી. બિલની પાછળ માતાજી, જયશ્રી પટેલ માતાજી, બેન હા હર્ષા માતાજીથી બાકી હર્ષા માતાજી, ધ્રુવિસાબેન પટેલ માતાજી, બેન નિકેતા મોદી માતાજી, મધુસૂદન પ્રભુજી, રૂપિણી રાધા માતાજી, વેલુભા વાઘેલા પ્રભુજી, લીના દવે માતાજી, એમના સન પ્રણવ પ્રભુના બર્થડે ઉપર સેવા કરેલી છે. તો આ રીતે આ બધાને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં લઈ ભક્તિ પ્રેમમય સેવા પ્રાપ્ત થાય અને ભગવાનને પોતાના જીવનના ડે ટુ ડે લાઈફમાં એ અર્જુન અનેક નાના મોટા પ્રસંગોમાં ભગવાનની કૃપાને અનુભવી શકે તેવી રીતે તેઓ પણ પોતાના જીવનમાં ભગવાનની કૃપાને અનુભવી શકે અને એ રીતે પોતાના જીવનને ભગવદમય દિવ્ય બનાવી શકે. તેના માટે આપણે બધા સાથે મળીને એકવાર હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ હરે રામ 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 હરે હરે हरे हरे कृष्ण प्रभु जी हरे कृष्ण प्रभु जी